જો આપણે મસલ્સ એટલે કે જો સ્નાયુની વાત કરીએ તો યાદ રાખજો કે સ્નાયુ એ આપણો મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થાય. એ આપણો મોસ્ટ એમસીક્યુ છે. એક્ઝામમાં પૂછાય કે સ્નાયુની ઉત્પત્તિ, તો યાદ રાખજો કે સ્નાયુની ઉત્પત્તિ એ મધ્ય ગર્ભસ્તરમાંથી થશે. અને આપણા શરીરની અંદર જે પુખ્ત મનુષ્યની વાત કરીએ તો પુખ્ત મનુષ્યની અંદર 40 to 50%, એટલે કે આપણે જો વાત કરીએ પુખ્ત મનુષ્યમાં 40 to 50% જેટલા શું હશે કુલ વજનના, આપણે કહીએ કુલ વજનના 40 to 50% સ્નાયુનો સમાવેશ થાય છે. એટલે સ્નાયુ એટલે આપણે બોલીશું ને કે મસલ્સ, તો આ જે મસલ્સની અંદર કેટલી કેવી લાક્ષણિકતા છે કે જેના લીધે આપણે હલનચલન એટલે કેમ કે ચાલે કે જે ચેતાઓ દ્વારા એક તો એની અંદર જોવા મળતી ઉત્તેજનાના પરિણામ સ્વરૂપે સંકોચન, વિસ્તરણ અને પાછું પોતાની જે સ્થિતિ હોય તે પ્રાપ્ત કરી લેવી. તો આવા ગુણધર્મને કારણે જે સ્નાયુઓ છે તે આપણા શરીરની અંદર હલનચલન અને પ્રચલન સાથે સંકળાયેલા છે. જો આપણે જોઈએ તો આપણો પહેલો જ એમસીક્યુ છે કે સ્નાયુ ક્યાંથી ઉત્પન્ન થાય, તો યાદ રાખજો કે સ્નાયુ એ મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થશે. પુખ્ત મનુષ્યના કુલ વજનના 40 થી 50% જેટલા સ્નાયુઓ આવેલા હોય. અને સૌથી મહત્વનો મોસ્ટ એમસીક્યુ કે સ્નાયુના વિશિષ્ટ ગુણધર્મો, તો મેં પહેલા જ તમને કીધું કે ચેતાઓ દ્વારા એને ઉત્તેજના પ્રાપ્ત થશે, એટલે કે ઉત્તેજિત થઈ શકે. તેને અકોર્ડિંગ ટુ સ્નાયુનું સંકોચન પણ થાય, વિસ્તરણ પણ થાય. અને જ્યારે ઉત્તેજના ન હોય ત્યારે પાછી પોતાની સ્થિતિને પ્રાપ્ત કરી લે, એટલે કે સ્થિતિસ્થાપકતા. તો આપણી પાસે સ્નાયુઓના 4 મહત્વના ગુણધર્મો છે. એક તો ઉત્તેજિત થવું, બીજું સંકોચન થવું, વિસ્તરણ થવું અને સ્થિતિસ્થાપકતા. સ્નાયુનું જો વર્ગીકરણની વાત કરીએ તો સ્નાયુના વર્ગીકરણની અંદર એના સ્થાન એટલે કે શરીરના કયા ભાગમાં આવેલું છે, એનો દેખાવ એટલે માઇક્રોસ્કોપની અંદર એ કેવા પટ્ટા સ્વરૂપે જે જોવા મળશે, અથવા તેની અસ્પષ્ટ ગોઠવણી હોય તો એક તો એની ગોઠવણી એટલે કે એના દેખાવને અકોર્ડિંગ ટુ, અને તેના કાર્ય નિયમન પ્રકૃતિ એટલે કે કયા પ્રકારના શરીરના કયા ભાગ સાથે કયા ભાગમાં કયા સ્નાયુઓ આવેલા છે કે જે કયા કાર્ય સાથે સંકળાયેલા છે. તો આપણે વાત કરીશું સ્નાયુઓનું જે વર્ગીકરણ છે એ યાદ રાખજો એના સ્થાનના આધારે જે સ્થાનમાં આવેલું છે તે પ્રમાણેના કાર્યનું કયા પ્રકારનું નિયમન કરશે અને એનો દેખાવ, તો તેના આધારે તમે એનું વર્ગીકરણ કરી શકો. પરંતુ જો આપણે સ્નાયુના સ્થાનના આધારે જો સ્નાયુનું વર્ગીકરણ કરીએ તો આપણા શરીરની અંદર આપણે 3 પ્રકારના સ્નાયુઓનું વર્ગીકરણ કરી શકીએ. એક છે કંકાલ સ્નાયુ, બીજું કોષાંતરીય સ્નાયુ અને ત્રીજું છે હૃદય સ્નાયુ પેશી. જો આપણે કંકાલ સ્નાયુની વાત કરીએ, કંકાલ એટલે આપણા મગજ માઇન્ડમાં આવશે કે આપણા શરીરમાં આવેલા અસ્થિ અને કાષ્ઠિ. તો આ એવા સ્નાયુઓ છે કે જે આપણા શરીરમાં આવેલા અસ્થિ અને કાષ્ઠિ સાથે ચુસ્ત રીતે ગોઠવાયેલા અથવા તો ચુસ્ત રીતે એની સાથે જોડાયેલા. જો આવા સ્નાયુઓ કે જે આપણા શરીરના કંકાલ સાથે જોડાયેલા હોય તો કંકાલના જે હલનચલન માટે અથવા તો પ્રાથમિક રીતે આપણું હલનચલન સાથે સંકળાયેલા હોવા જોઈએ, અથવા તો એવું બી કહી શકાય કે આપણા સ્થાનપેર સાથે સંકળાયેલા હોવા જોઈએ. આવા જે સ્નાયુઓ છે એ દેખાવમાં રેખિત હોય. આવા સ્નાયુઓ જો આપણે માઇક્રોસ્કોપમાં જોઈએ તો એક લાઈનમાં એકબીજાને ગોઠવાયેલા સમાંતર પટ્ટા જેવા દેખાતા હોય, એટલે એને રેખિત સ્નાયુ બી કહેવાય. અને બીજું કે જે કંકાલ સ્નાયુઓ છે એ આપણી ઈચ્છા મુજબ કાર્ય કરશે, એટલે કે આપણે જસ્ટ એક્ઝામ્પલ દોડવું, ચાલવું, આ બધી ક્રિયા આપણી ઈચ્છા મુજબ કરીશું તો તેને ઐચ્છિક સ્નાયુ પણ તમે કહી શકો. તો જોઈએ તો કંકાલ સ્નાયુની વાત કરીએ. કંકાલ સ્નાયુના ઘટકો આપણે છે હાડકાં, બોન્સ, અસ્થિ, કાષ્ઠિ સાથે ચુસ્ત રીતે જોડાયેલા. માઇક્રોસ્કોપની અંદર જોતા રેખિત સ્નાયુ જેવા દેખાશે, રેખિત એટલે પટ્ટા જેવા દેખાશે. માઇક્રોસ્કોપની અંદર જોતા આ જે કંકાલ સ્નાયુઓ છે એ રેખિત સ્નાયુ એટલે કે રેખિત એટલે કે પટ્ટા જેવા દેખાશે, એટલે એને રેખિત સ્નાયુ પણ કહેવાય. બીજું ચેતાતંત્રના ઐચ્છિક નિયંત્રણ એટલે આપણા બોડીની અંદર આવેલું CNS સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ આની કંકાલ સ્નાયુની ક્રિયાનું નિયમન કરશે ને એને અકોર્ડિંગ જ એમ કે ચાલે કે આ સ્નાયુઓ પોતાનું વર્ક કરશે, કામ કરશે, તો તેને કહેવાશે ઐચ્છિક સ્નાયુ આપણી ઈચ્છા મુજબ. મેં તમને કીધું ઘણી બધી પરિસ્થિતિ, દોડવું, ચાલવું, તરવું, તો એ બધી પરિસ્થિતિ આપણી ઈચ્છા પર ડિપેન્ડ કરશે, તો તેને તમે કંકાલ સ્નાયુઓ, ઐચ્છિક સ્નાયુઓ પણ કહી શકાય. અને બીજું કે આ આપણે હમણાં જ કીધું કે કંકાલ સ્નાયુઓ છે કે પ્રાથમિક રીતે કે તો શરીરની જરૂરિયાત પ્રમાણે
આપણે કહીએ કે હલનચલન સાથે સંકળાયેલા, અને કેટલીક વખત આ હલનચલન પ્રચલન સંબંધિત એટલે કે આપણા સ્થાનફેર સાથે પણ શું હશે, શરીરના બદલાવ અથવા સ્થાનફેર સાથે સંકળાયેલા હશે. તો આપણે કીધું તે પ્રમાણે કે આપણા બોડીની અંદર, આપણા શરીરની અંદર જે સ્નાયુઓ છે એ સ્નાયુઓ તેના સ્થાનને આધારે ત્રણ ભાગમાં છે. એક કંકાલ સ્નાયુ, બીજું કોષ્ઠાંત્રી અને ત્રીજું હૃદય સ્નાયુ. તો કંકાલ સ્નાયુની વાત કરીએ તો કંકાલ સ્નાયુ આપણા બોડીની અંદર આવેલા જે હાડકાં એટલે આપણે અસ્થિ અને કાસ્ટી સાથે ચુસ્ત રીતે ગોઠવાયેલા હોય. બીજું ચુસ્ત રીતે ગોઠવાયેલા તો હોય, પણ જો આપણે એને માઇક્રોસ્કોપમાં જોઈએ તો એક સમાંતર એકબીજા સાથે ગોઠવાયેલા રેખિત પત્તા સ્વરૂપે પટ્ટા જેવા જોવા મળશે, એટલે એને રેખિત સ્નાયુ બી કહેવાય. અને બીજું કે તે આપણા શરીરના ચેતાતંત્ર દ્વારા નિયંત્રણમાં અથવા નિયંત્રિત હોવાથી તેને ઐચ્છિક સ્નાયુ પણ કહેવાય. અને પ્રાથમિક રીતે જોતા એ પ્રચલન અથવા તો સ્થાનફેર અથવા તો આપણે એવું કહી શકીએ તો ચાલીએ કે હલનચલન સાથે સંકળાયેલા સ્નાયુઓ છે. આપણે બીજા સ્નાયુની વાત કરીશું, કોષ્ઠાંતર સ્નાયુ. કોષ્ઠાંતર આ શબ્દ આપણને આવી ગયેલું છે, શરીરનું પોલાણ અથવા તો તમે એવું કહી શકાય શરીરનું પોલાણ અથવા તો શરીરના અંતસ્થ અંગો. કોષ્ઠાંતર શબ્દ આપણને 11th માં આવેલો છે. કોષ્ઠાંતરનો મતલબ થાય શરીરનું પોલાણ, એટલે કે શરીરના અંદરના ભાગો અથવા તો શરીરના પોલાણના ભાગોમાં આવેલા જે સ્નાયુ છે તેને તમે કોષ્ઠાંતર સ્નાયુ કહી શકો. જસ્ટ એક્ઝામ્પલ, પાચન માર્ગ અને પ્રજનન ભાગમાં આવેલા સ્નાયુઓ તમે કહી શકો કે કોષ્ઠાંતર સ્નાયુઓ છે. યાદ રાખજો કે આ દેખાવમાં રેખિત પટ્ટા જેવી ગોઠવણી હોતી નથી, પરંતુ એને જોતા એ દેખાવમાં લીસા દેખાશે, એટલે કે એને કહેવાશે લીસા સ્નાયુ બી કહેવાય અથવા તેને અરેખિત સ્નાયુ પણ તમે કહી શકો. બીજું કે આપણા શરીરની અંદર ખોરાકના પાચન માર્ગમાં વહન સાથે ખોરાકના વહન સાથે સંકળાયેલા તેમજ જનન માર્ગમાં જનન કોષોના વહન સાથે સંકળાયેલા આ જે સ્નાયુઓ છે તેને તમે શું કહી શકો, કોષ્ઠાંતર સ્નાયુઓ કહી શકો. બીજું જ્યારે તમે ઐચ્છિક સ્નાયુ કહી શકો તો આ સ્નાયુઓને તમે ઐચ્છિક સ્નાયુ કહી શકશો નહીં, કેમ કે જે સ્નાયુ અંદરના જે અંતસ્થ ભાગોના જે સ્નાયુઓ છે એ એમ કીધું ચાલે કે પોતાની ઈચ્છા મુજબ કાર્ય કરતા નથી, એટલે આને તમે અનૈચ્છિક સ્નાયુઓ પણ કહી શકો. તો આનો તફાવત તમે જોશો તો આ રેખિત છે, આ અરેખિત છે, આ ઐચ્છિક સ્નાયુ છે, આ અનૈચ્છિક સ્નાયુ છે. માઇક્રોસ્કોપમાં જોતા તમને આ શું દેખાશે, એક સીધા પટ્ટા જેવી રચના દેખાશે. આ દેખાવમાં કેવા છે, લીસા છે. હવે આપણે ત્રીજો ભાગ જોઈશું, એટલે કે ત્રીજો સ્નાયુનો પ્રકાર જોઈશું, એને તમે કહી શકો હૃદય સ્નાયુ પેશી. યાદ રાખજો કે આ હૃદય સ્નાયુ પેશી શરીરમાં ફક્ત હૃદયમાં જ આવેલી છે. યાદ રાખજો કે ફક્ત ક્યાં આવેલી છે, હૃદયમાં જ. યાદ રાખજો કે હૃદયના સ્નાયુમાં જ આપણે કહીએ કે હૃદય એટલે કે હૃદયની અંદર જ આ હૃદય સ્નાયુ પેશી આવેલી છે. ઘણા બધા આ હૃદય સ્નાયુઓ ભેગા થાય ત્યારે યાદ રાખજો કે એ શાખિત રચના જેવી ગોઠવણી ધરાવશે. જસ્ટ એક્ઝામ્પલ, આ સ્નાયુઓ આવા કંઈક દેખાશે, આવી રીતે શાખા ઉત્પન્ન થઈ ગઈ હશે. તો હૃદય સ્નાયુ પેશી છે ફક્ત હૃદયમાં જ જોવા મળશે, અને ઘણા બધા હૃદય સ્નાયુ ભેગા મળીને શાખિત રચના બનાવશે. ઘણા બધા હૃદય સ્નાયુ ભેગા મળીને શાખિત રચના બનાવશે. આ પણ દેખાવમાં રેખિત સ્નાયુ જેવા જ હશે, પરંતુ આ મહત્વનું કાર્ય યાદ રાખજો કે એ આપણી ઈચ્છા મુજબ કાર્ય કરતું નથી, એટલે કે અનૈચ્છિક સ્નાયુ છે. અને બીજું કે એના પર અનૈચ્છિક છે એનો મતલબ એ પણ થયો કે એના પર ચેતાતંત્રનું સીધું નિયમન હોતું નથી, એટલે આ પોતાની ઈચ્છા મુજબ જ કામ કરશે અને એના પર આપણું CNS નું કોઈ નિયંત્રણ અથવા ચેતાતંત્રનું કોઈ નિયંત્રણ હોતું નથી. બીજું યાદ રાખજો એક મહત્વની વાત કે આ સ્નાયુઓ શ્રમિક થતા નથી. શ્રમિક એટલે તમને ખબર પડી ગયો હશે, શ્રમિક એટલે એમ કીધું ચાલે કે આ સ્નાયુઓ થાકી જતા નથી અથવા આ સ્નાયુમાં ઘસારો લાગતો નથી. તો હવે જો આપણે સ્નાયુના સ્થાનને આધારે આપણે ત્રણ પ્રકાર જોયા, એક કોષ્ઠાંતર સ્નાયુ, એક કંકાલ સ્નાયુ અને એક હૃદય સ્નાયુ. તો કોષ્ઠાંતર સ્નાયુ એટલે તમે કહો કે શરીરના પોલાણમાં આવેલા, પાચન માર્ગ અને પ્રજનન માર્ગમાં આવેલા, દેખાવમાં લીસા દેખાતા હોય, અને બીજું કે એ રેખિત હોતા નથી એટલે અરેખિત સ્નાયુ પણ તમે કહી શકો. જ્યારે હૃદય સ્નાયુની વાત કરીએ તો હૃદય સ્નાયુઓ ફક્ત હૃદય પેશીમાં જ આવેલા, હૃદય સ્નાયુઓ ફક્ત હૃદયમાં જ આવેલા હોય,
હવે ઘણા બધા સ્નાયુઓ ભેગા મળીને એક શાખિત રચના પણ કરતા હોય. બીજું, ચેતાતંત્ર એના પર સીધું નિયંત્રણ કરતું નથી અને આવા જે સ્નાયુઓ છે એ કોઈ પણ દિવસ શ્રમિક થતા નથી. જો આપણે આજે કંકાલ સ્નાયુ વિશે કંકાલ સ્નાયુની ઇન્ફોર્મેશન જોઈએ તો ઘણા બધા સ્નાયુ જૂથ સમજી લેવું કે આ એક કંકાલ સ્નાયુ છે. આપણે આ કોનું સ્ટ્રક્ચર જોયું છે? એક કંકાલ સ્નાયુનું સ્ટ્રક્ચર જોયું છે. જે કંકાલ સ્નાયુ છે એ ઘણા બધા સ્નાયુ જૂથનું બનેલું છે. જસ્ટ એક્ઝામ્પલ, આ એક સ્નાયુ જૂથ, આ સ્નાયુ જૂથ, આ બધા સ્નાયુ જૂથ છે. આ બધા શું છે? સ્નાયુ જૂથ છે. તો આનો મતલબ એ થાય કે આ ઘણા બધા સ્નાયુ જૂથ ભેગા મળીને શું બનાવશે? કંકાલ સ્નાયુ બનાવશે. તો આપણે જોઈશું કે કંકાલ સ્નાયુ શાના બનેલા? ઘણા બધા સ્નાયુ જૂથના બનેલા. અને આ જે સ્નાયુ જૂથ છે, યાદ રાખજો, આ જે સ્નાયુ જૂથ છે એ સામાન્ય રીતે કોલેજન યુક્ત સંયોજક પેશીના સ્તર વડે બનેલી રચના છે. આપણે બે લીટી ક્લિયર કરીશું. તો જે કંકાલ સ્નાયુ છે એ ઘણા બધા સ્નાયુ જૂથનું બનેલું છે. ક્લિયર છે આટલું? અને આ જે સ્નાયુ જૂથ છે એ સામાન્ય રીતે કોલેજન યુક્ત સંયોજક પેશીના સ્તર વડે બનેલી રચના છે અથવા તેના વડે બનેલી રચના છે, જેને તમે સંપુટ કહી શકો. બરાબર છે? હવે જો આપણે વાત કરીશું સ્નાયુ જૂથ, એટલે આની વાત કરીશું. આ બધા સ્નાયુ જૂથ છે. તો આ સ્નાયુ જૂથ ઘણા બધા સ્નાયુ તંતુ ધરાવે. તો તમે જે આ રાઉન્ડ સ્ટ્રક્ચર જુઓ છો એ સ્નાયુ તંતુ છે. તો તમે એવું બી કહી શકો કે ઘણા બધા સ્નાયુ તંતુ, એક સ્નાયુ તંતુ, ઘણા બધા સ્નાયુ તંતુ ભેગા મળીને શું બનાવે? સ્નાયુ જૂથ. અને ઘણા બધા સ્નાયુ જૂથ ભેગા મળીને શું બનાવશે? કંકાલ સ્નાયુ બનાવશે. બરાબર છે? હવે જે સ્નાયુ તંતુ છે એના પર બી કંઈક આવરણ આવેલું છે કે જેને તમે સ્નાયુ પડ કહી શકો. તો દરેક સ્નાયુ તંતુનો રસ પટલ દ્વારા શું છે? આવરિત, કે જેને તમે શું કહી શકો? સ્નાયુ પડ કહી શકો. પરંતુ આ સ્નાયુ પડ એ બહુ કોષ કેન્દ્રીય રચના છે, કારણ કે એની અંદર ઘણા બધા કોષ કેન્દ્રનો સમાવેશ થાય છે. તો ક્લિયર થઈ ગયું હશે કંકાલ સ્નાયુનું સ્ટ્રક્ચર. તો આખો કંકાલ સ્નાયુ છે. આ કંકાલ સ્નાયુ ઘણા બધા સ્નાયુ જૂથનો બનેલો છે. ક્લિયર થઈ ગયું? ઘણા બધા સ્નાયુ જૂથનો બનેલો છે. અને આ જે સ્નાયુ જૂથ છે બરાબર છે, એ સ્નાયુ જૂથ ઘણા બધા સ્નાયુ તંતુનો બનેલો છે. અને આ સ્નાયુ તંતુને આવરતું અથવા આવરિત કરતું એક પડ કે જેને તમે સ્નાયુ તંતુ પડ કહી શકો. શું કહી શકાય? સ્નાયુ પડ પણ કહી શકાય. પરંતુ આ સ્નાયુ પડ એ બહુ કોષ કેન્દ્રીય રચના છે. બહુ કોષ કેન્દ્રીય એટલે તમને ખબર પડી જશે ઘણા કોષ કેન્દ્રની બનેલી રચના છે. હવે જો વાત કરીએ તો સ્નાયુ તંતુ પડની અંદર અંડકોષ રસજાળ, કે જેને આપણે સ્નાયુ રસજાળ પણ કહી શકાય. બરાબર છે? કે જે કેલ્શિયમ આયનોનો શું કરશે? સંગ્રહ કરશે. એ આપણે ડિટેલમાં જોઈશું. સંકોચન ક્રિયાવિધિની અંદર આવશે કે કેલ્શિયમનું મહત્વ શું છે. સ્નાયુ તંતુની જો લાક્ષણિકતાની વાત કરીએ તો આ સ્નાયુ રસમાં સમાંતર ગોઠવાયેલા તંતુકો, એટલે કે આજે સ્નાયુ તંતુની વાત કરીએ તો સ્નાયુ રસની અંદર આ તંતુકો એકબીજાને કેવા ગોઠવાયેલા છે? સમાંતર ગોઠવાયેલા છે. એટલે જસ્ટ આવી રીતે હશે, એકબીજાને આવી રીતે સમાંતર ગોઠવાયેલા છે. બરાબર છે? આવી રીતે સમાંતર ગોઠવાયેલા તંતુકોની હાજરી, કે જેને તમે શું કહી શકો? સ્નાયુ તંતુકો. થોડો આ પાર્ટ કન્ફ્યુઝન ક્રિએટ કરશે, પણ જો આપણે ફરીથી અહીંયા જોઈએ તો આપણે ક્લિયર કરીશું. ત્યારે કંકાલ સ્નાયુ છે, એ કંકાલ સ્નાયુ ઘણા બધા સ્નાયુ સમૂહનો બનેલો, એટલે કે સ્નાયુ જૂથનો બનેલો. એમાંનો દરેક સ્નાયુ જૂથ શાનું બનેલું છે? સ્નાયુ તંતુનું બનેલું છે. અને દરેક સ્નાયુ તંતુ પર શું આવેલું છે? સ્નાયુ તંતુ પડ. આ સ્નાયુ તંતુ પડ બહુ કોષ કેન્દ્રીય રચના છે, કેમ કે ઘણા બધા કોષ કેન્દ્રોની બનેલી રચના. આ સ્નાયુ તંતુ પડમાં અંડકોષ રસજાળ, કે જેને તમે સ્નાયુ રસજાળ બી કહી શકો, કે જે કેલ્શિયમ આયનોનો શું કરશે? સંગ્રહ કરશે. સ્નાયુ તંતુની લાક્ષણિકતાની જો વાત કરીએ તો સ્નાયુ રસની અંદર, એટલે આપણે જો સ્નાયુ તંતુની વાત કરીએ તો સ્નાયુ જે રસ છે એ રસની અંદર એ સ્નાયુ તંતુ એકબીજાને કેવા છે? સમાંતર ગોઠવાયેલા છે, કે જેને તમે સ્નાયુ તંતુકો કહી શકો. પરંતુ એ દેખાવમાં કેવા છે? રેખિક છે.